मुखल गांव के देवरा फलिया में जाने का ये रास्ता है और आप देख रहे हैं ये देव नदी है, सबसे बड़ी नदी है नर्मदा के दक्षिणी तट पर 6-7 किलोमीटर पर ये नदी है और ये नदी के उत्तरी हिस्से में ये महाराष्ट्र लगता है और आप देख रहे हैं ये सारे पहाड़ों में घिर कर ये पूरे गांव है। नदी के बिल्कुल बगल में ये आप नदी बहती हुई नदी देख रहे हैं और उसके बगल में ये सारे जो खेत है, ये खेत यहाँ से ही वो देवरा फलिया आता है। नमस्कार, जोहार, मैं हूँ डॉक्टर जितेंद्र वसावा और आप देख रहे हैं देहवाली दुनिया। आज हम भील राजाओं के इतिहास के एक छोटे से स्टेट के छोटी सी जगह में आज हम आए हैं, आप सबको उनसे परिचित करवाएंगे। ये जो जगह पे हम आए हैं ये है डेडियापाड़ा तहसील का डुमखल गांव और डुमखल गांव जो है वो भीलों के इतिहास की एक टूटी हुई एक छोटी सी कड़ी है। डुम राजा का इतिहास शायद आप लोगों ने नहीं जाना होगा। डुमखल जो नाम है उसका नाम डुम राजा के नाम से पड़ा, ये यहाँ की लोगों की एक मौखिक इतिहास हमारे सामने ये कहानी दोहराता है। हम आपको रूबरू करवाएंगे यहाँ के गांव के कुछ बुजुर्गों के साथ। डुम राजा की और डुमखल नगरी का क्या इतिहास है वो हम आपसे रूबरू कराएंगे और उन बुजुर्गों के साथ बातचीत करके इस कहानी को समझने की कोशिश करेंगे। तो आइए हम दिखाते हैं। यहाँ के गांव के बुजुर्गों के साथ हम बातचीत करने की कोशिश करेंगे। यहाँ कुछ बुजुर्ग हमारे साथ बैठे हुए हैं। दादा बोलो। ते हु नाम है तमारू? भोरा भाई तेकम भाई। भूरा भाई? हाँ, तेकम भाई। हाँ हाँ, अपनो नाम तेकम। तेकम मैं, मारो नाम भूरो। हाँ हाँ, तड़वी के? तड़वी। हाँ हाँ, हमारे सौथी ऊपर 110-15 वर्ष सेवा थे। तुम्हारी उम्र 110-15? हाँ, एटला में है। एटला में है? हाँ। डुम राजा आ डुमखल नाम जे पढ़ेलु ते डुम राजा पर डुम राजा हिसाब से डुमखल नाम पड़े एवो एवो। ते कोई हतो कई कहानी डायाओ कहता था के नहीं? हाँ हाँ, वो कहते ला डाया, वो कहते था हमने के आए सब सोने 43 साल में बहनू। हाँ हाँ हाँ, बदू। हाँ, अने डुम राजा अजे ऑफ थे गया बाद में आ बदू केदार मैदान थे गियो। हाँ, ये वो थे गियो लुटाई गियो। हाँ, लुटाई गियो। ये ये झाड़ ऊपर एक पोपट हो तो हम कहवाई एवो पोपट पोपट। हाँ, झाड़ ऊपर हागड़ा नो झाड़ हो तो तेरे ऊपर पोपट हो तो ते पोपट मरे जवा थे डुम राजा मरे गियो आकर्षणा है एवो डाया कहते ला। हाँ, ते डुमखल नो पोपट बो वखणा है। हाँ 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 एवो काम है जो तमे ते मोटो पोपट है ले डुमखले पोपट है मैं ये बोल एवोज केवाई एवोज केवाई। हाँ हाँ, ते आजे बड़ा पथरा ने बड़ा टूटेला छे ए तमे एवा जो इलाके नानपण में आए तो बहु बड़ो होतो પોલીસ લઈને આવેલા? હા, એટલે અમે કઈ કઈ ને ગામ ના ડાયા કોઈ બોલ્યા નઈ હું હું કા બોલે પણ હાથે પોલે છે એટલે તે લોકો અમારે હું જાણવાનું કે પોલે છે તે બનાવટી કરીને આવેલા અમારે જેવાને દરેજ પહેરાવી ગાડીઓ ભરી લેલા તે પછી બધું અહીંની ભરી ગયા અહીંથી બધું અહીંયા કા અહીં તો 85% હે બધું 100% મેંથી બધું ઉઠાવી ગયા
साई करता दरवाजा नो ए मजो दरवाजा भी हता पत्थर ना दरवाजा हने हता वावने मोय ते भी उठावी जिया ने बधुज उठावी जे लखे कई पत्थर पर लखेलू भी है ने भरूच बाजू के कपा ली जाए के अमन खबर नही भरूच नो नाम हाँ ये कान लीजे नाको आ कासू घर तो हमने बनायु के आ तो हमने बनायु आ साल बनायु आ बद्दू आ साल पड़ा बद्दू खंडेर बद्दू पढ़ेलू हतु है पढ़ेलू हो तो बद्दू ये वो 4443 नी साले वो लखेली हती पत्थर लखेले मैं वासेल कई नाम बाम हतु के नियमा कोई नु नाम तो है के नहीं है माला खेलो लखेलो था ए वो नाम नहीं याद नहीं याद ना थे कई गीतो भी तो भी गातेला एवू के ढूमखल ना पोपट ना एवा कई गीतो गावातेला डाया हो एवू के एवू था वो हमेड़ो ने एवू हां हां पण ढूमखाड़े पोपट मरवा थे ढूम राजा बे मरी गयो ऑफ थे गया एवू कहतेला हां ते वाव बताओ तो कई से वाव वाव कई के पाछे चलो तो वाव बताओ हमने चलो ने वाव के हां मेरा काम है हम हमरा वाव तुम्हारा नाम हु है अरुण भाई रणछोड़ भाई हां हां ते तुम आज गाम ना से आज गाम ना से भणेला छे के हां भणेला छे तो भणेला छे ते आ બધા અવશેષો આઈના જે કયા અવશેષો હતા તે બધા પણ લઈને બીજા કોણ કયા લોકો આવેલા તે લઈને જતા રહ્યા એમ કે તે વાત હાસી છે એટલે સાહેબ હા એ વાત હાસી છે અમે હવે અમને અમે તો હમણાં ના દિવસે પણ હવે પપ્પા કહેતા હતા કે અહીંયા નકલી પુલિસ જેવી બની એટલે પેલા મેડમ આવ્યા હતી કેવળ પછી મેડમ આવ્યા હતી કે અહીંયા ગામ લોકો અહીંયા જમવાનું બનાવે તો જમશે ખરા એમ તો કે હા સાહેબ જમશે એમ તો પછી ભેગત કરે એમ ગામ લોકો જમવાનું બનાવ્યું પછી ભેગત છે એટલે પછી હવે 12-1 વાગ્યાનો ટાઈમ જમવાનું બનાવ્યું જમીન પછી પેલા તો હવે જતા જ રહેવાનું ને ઘરે એટલે એ લોકો નીકળી ગયા ઘરે જતા રહ્યા પછી આ લોકોએ 12-1 વાગ્યાના ગાળામાં એક ટ્રક આવે બીજી ટ્રક આવે કરી રાતના સમય આવ્યા એટલે એ લોકો માણસો તો ગામના બધા જતા એમ હવે સાહેબ અમે અહીંયા ઊંઘો બોંગો ની વયસ થઈ જાય ને તો કઈ કોઈ અડથલો બરથલો કઈ કરશે એમ કે ના એવું તો કશું કઈ નઈ સાહેબ તમે ઊંઘી રહ્યું એટલે પેલા ઊંઘી રહ્યા પછી 7 ટ્રકો જેવી આવી અને ક્રેન આવી એવું કે પેલો સેન કપ્પો બી લાવ્યો પછી અહીંયા એક પાછી પેલી ના વાવની પેલી આપડે નહીં મોટી શીલા એ ઊંચી એ ઉઠાવતા તેમ પણ એક સેન અરે આપણે ક્રેન તૂટી ગઈ પણ નહીં ઉઠી પછી આપણા જેવા 5-7 જણ થઈને એક શિલાને ઉભી કરી દીધી આ પેલી આ બધું જોયું ને આપણે તેરી પણ એ લોકો હું લઈ ગયેલા એ હવે સાહેબ જો હવે એ લોકો પથ્થરો ભરી ગયા બધા હા એ સાલ જે લખેલી હતી ને એ બી લઈ ગયા પછી મૂર્તિ લઈ ગયા તો કઈથી સાહેબ તમે કઈથી આવ્યા એમ કે અમે તો ભરૂચ લઈ જવાનું છે અમારે ભરૂચ મંદિર બનાવવાનું છે એવું કહીને અને પેલાના ગામ લોકો તો કોઈ પોલીસ કઈ દરેશ પર જેવા આવે એટલે એ લોકો તો બી જાય એમ એટલે અહીંયા કોઈ બી ઊભું ના રહે બરાબર એવું હતું એટલે અહીંયા જમવાનું કેટલી ગાડીઓ લઈ ગયા 7 ટ્રક ભરી લઈ ગયા એવું કે 60 હા 7 ટ્રક ભરી એવું 7 ટ્રક એવું તે આ હું એટલે હું હતું આ હા વાવ હતો એમ કહેવાય આગળના ડાયરેક્ટ કહેતા હતા અમને કે આ વાવ હતો અચ્છા એટલે આ વાવ નો દરવાજો હા દરવાજો અને અહીંથી પાછો ત્યાં નીકળતો હતો ઝાડ અહીંયાથી પાછો પેલો જે જંગલ દેખાય ને હામે કયો જંગલ હા નઈ આમ હામ પેલું હામે ના અહીંયા નજીક માં જ આ ઘરો છે ને એની બાજુ રાજા નો મહેલ ત્યાં રાજા નો મહેલ અહીંયા છે એમ કેવાય હું કેતેલા એમ બંગલો બાંધેલો હતો એમ કેવાય અચ્છા પેલી ટેકરી પર રાજાનો અને ત્યાંથી અહી દરવાજા અહી વામ મે પાણી ભરવા આવે એવું રાજા રાવણી અંદર અંદર થી અંદર થી એ દરવાજા ફેટ કઈ હોદે જવાય ભોયારા માં તે વખત પાણી લેવા અહીંયા આવતા એવું મહેલ વાળા એટલે ત્યાંથી ભોયારા મે થઈને અહીંયા વાવ મે અહી પાણી લેવા આવે હા એટલું ભોયારું હતું એટલું ભોયારું હા હા એવું ડાયા ઓકેતેલા હા એટલે તમે ગમે ત્યાં ખેતરમાં આટલા આટલામાં પાછો અને અહીંયા ઉપર બી આ દુકાન ખાઈ ને મોમેન્ટર ની અહીં બી છે થોડો દેવસ્થાન નું જેવું પછી અહીંયા આગળ છે એવું ગામમાં છે જ એમ એટલે પછી દેવરા નામ હા
પછી નામ નામ બીજ મેં ડુમખલ તો ખરું પણ ડુમખલ નું કર્યું પછી દેવરા ના એટલે દેવસ્થાન ના હિસાબ થી પછી દેવરા નામ પાડ્યું એમ દેવરા ફળ્યું આજે ડુમ રાજા હતો એનો મહેલ તમે લોકો અમને બતાવવા માટે અહીંયા આવ્યા હા અહીંયા આવ્યા આ જગ્યા પર જ હતો કે હા આ જગ્યા પર હતા તઈ તમારા બાપ દાદા અહીં થોડું ઘણું જોયેલું કે અહીંયા અમારા બાપ દાદા પણ નહીં જોયું એવું હા પણ આ ઈટો ના બધી નીકળે હા એટલે જ થઈ જાય બધું ખબર પડી એક ફૂટ પહોળાઈમાં એટલી લાંબી મારા પપ્પા ના કાકા જ બી લઈ ગયા ત્યાં ઓટલી બી બનાવી એવું છે આ તો હમણાં સુધી અહીંયા ઈટો બીટો અને 8 લાખ માં તો પાછો પેલો ઓટ જેવો બી બતાવતા એટલે હવે એ હવે આપડે સમજી લે ઘરની દિવાલ હે કે ભાઈ કોટ બનાવ્યો આવી જાવ આવી ઈટો આવી ઈટો છે આ પ્રકારની મોટી લાંબી 1.5 ફૂટ લાંબી અને 1 ફૂટ પહોળાઈ ની આ ઈટો અહીં છે અને અહીં ચારે બાજુ આ ટેકરીની ચારે બાજુ એક સંરક્ષણ દિવાલ જેવી મોટી દિવાલ છે એવું કહે છે આ લોકો પણ અવશેષ અત્યારે આ બધા દબાયા છે જમીનમાં